ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, મેંગો સ્મૂધી બનાવવાના છે અને એ પણ તકમરિયા એટલે કે ચિયા સીડ્સ અને મખાનાનો ઉપયોગ કરીને બનાવવાના છે, જે આપણને બોડીને એકદમ ઠંડક આપે આટલી ઉનાળામાં. અને બીજું કે ઝીરો શુગર છે, આમાં ક્યાંય આપણે ખાંડનો ઉપયોગ નથી કરવાના. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે નટ્સ મેં લીધા છે, કાજુ, બદામ, પિસ્તા અને મખાના. મખાના જરૂરથી બને તો લેજો, ઠંડા હોય છે એટલે. અને નટ્સ તમને ભાવે. હવે ખાંડ નથી એટલે 1 ટેબલ સ્પૂન આપણે મધ લેવાના છે, 4 બદામ પલાળેલી છે ને 1 બાઉલ કેરી છે. અને આ છે ચિયા સીડ્સ, તકમરિયા છે 1 ચમચી જેટલા, જે મેં પલાળીને અડધો કલાક રાખ્યા હતા. અને મખાનાને મેં થોડા શેકી અને થોડા અધકચરા કર્યા છે. હવે તમારે 1 બાઉલમાં આ બદામ જે પલાળેલી હતી એ, મધ અને કેરી, એને પહેલાં તમારે એકવાર બરાબર બ્લેન્ડ કરી લેવાનું છે, એટલે સ્મૂથ પેસ્ટ જેવું થઈ જશે. એ પેસ્ટ થઈ જાય ને એટલે એમાં તમારે આ મખાના જે આપણે થોડા અધકચરા કર્યા હતા ને એ થોડા અડધા અંદર ઉમેરી દેજો, કારણ કે એટલા બધા એક સામટા ઉપર તમે નહીં ઉમેરી શકો, એટલે અડધા મખાના આમાં ઉમેરી દેજો. અને દહીં મેં 200 ml જેટલું દહીં લીધું છે. બને તો દહીં મોળું અને ફ્રેશ લેજો, એટલે એકદમ સરસ તમારી સ્મૂધી બનશે. બસ હવે એને ફરી તમારે બ્લેન્ડ કરી લેવાનું છે અને આપણી સ્મૂધી એકદમ સરસ, જો કેટલી સરસ રેડી થઈ ગઈ છે. બસ ચલો, તો આપણે એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ સ્મૂધીમાં આપણે ચિયા સીડ્સ અને મખાનાનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ્સ, બંનેની તમને ન્યુટ્રિશન વેલ્યુ અને બેનિફિટ્સ તો બધાને ખબર હશે, એટલે એમાં કંઈ કહેવા જેવું નથી. હવે લેયર બાય લેયર આપણે એને સર્વ કરીશું. સ્મૂધી, અંદર નટ્સ, અંદર ચિયા સીડ્સ, અંદર મખાના, એ રીતે તમે, એટલે જ્યારે તમે ખાઓ ને ત્યારે બાઇટ્સ જે લો ને તો એમાં ક્રન્ચીનેસ આવે, તો આ સ્મૂધી વધારે સારી લાગે છે. અને જો તમને એવું ના ગમે તો થોડા તમે નટ્સને ઓછા કરી નાખજો. હવે એ રીતે, અને ઉપરથી તમારે ચિયા સીડ્સ ઉમેરી દેવાના છે. જો હું પહેલાં અંદર મિક્સ કરી દેત ને તો આખી સ્મૂધી બ્લેક થઈ જાય, એટલે મેં ઉપરથી ઉમેર્યા છે. પછી તમે હલાવી ખાજો તો એ બહુ સરસ પણ લાગે છે. તો તમે આ રીત ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે બીજી રીતે પણ સર્વ કરીશું, કે સ્મૂધી ઉમેરી એમાં વચ્ચે ચિયા સીડ્સ અને નટ્સ ઉમેરી દઈશું અને મખાના ઉમેરી દઈશું, અને પછી ઉપર લેયર બાય લેયર, એ રીતે તમને જે રીતે ગમે. ફ્રેન્ડ્સ, પણ આ સ્મૂધી બહુ જ હેલ્ધી બને છે, તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને ફટાફટ બની જાય છે, તમને 2 મિનિટથી વધારે ટાઈમ નહીં લાગે. તો ચલો, મેં બંને રીતે તમને સર્વ કરીને બતાવી છે. તમને જે રીતે ગમે એ રીતે તમે બનાવજો અને એન્જોય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય ને તો તમારા ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરજો. અને હવે તો ગૌરી વ્રત આવે છે, તો ગૌરી વ્રતમાં પણ તમે આ રેસીપી ચોક્કસથી બનાવીને તમારી દીકરીઓને ખવડાવજો. એમને એકવાર તો ટમી ફિલિંગ લાગશે, એટલે વારંવાર એમને કશું પણ ખાવાનું મન નહીં થાય. તો જો કેટલી સરસ આપણી સ્મૂધી બની છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી બનાવજો.